મહત્વના સમાચાર મળી રહ્યા છે। ગાંધીધામ રેલવે કોલોનીનો રસ્તો અધિકારીઓ દ્વારા બંધ કરવામાં આવતા મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ એઆરએમ ઓફિસમાં વિરોધ કર્યો છે। રેલવે કોલોનીમાં થતા ચોરીઓ અટકાવવા માટે મુખ્ય માર્ગ સિવાયના બધા રસ્તા બંધ કરવાના નિર્ણયને લઈને સ્થાનિકો અને રેલવે પોલીસ આમને સામને આવી ગઈ છે। આ સમગ્ર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીભાઈ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે। તો પૃથ્વીજી, જણાવશો કે આ રેલવે કોલોનીનો રસ્તો બંધ કરાવતા સ્થાનિકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, તો શું છે વિગત? મૈત્રી, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગાંધીધામ રેલવે કોલોની એ આખું રેલવેના જેટલા પણ લોકો રહે છે એના માટેની આખી કોલોની છે, જે ચારે તરફથી બોર્ડરિંગ કરેલી છે। પરંતુ સ્થાનિકો દ્વારા ક્યારેક મુખ્ય માર્ગ મૂકી અને કેટલાક રસ્તાઓ ખોલવામાં આવે છે, જે ગેરકાયદેસર રીતે ખોલી દેવામાં આવ્યા હતા અને એના કારણે રેલવે કોલોનીમાં ચોરીઓના બનાવો વધતા હતા। ત્યારે આજે જે આઈટીસી પઠાણ છે, જે મેનેજર એરિયા એમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે મુખ્ય માર્ગ સિવાયના બધા જ રસ્તાઓ બંધ કરી દેવામાં આવે અને માત્ર જે મુખ્ય માર્ગ છે તે ચાલુ રાખવામાં આવે। એના લઈને આજે સ્થાનિકો નો વિરોધ જોવા મળ્યો હતો અને આ સ્થાનિકોનો મોટી સંખ્યામાં એઆરએમ ઓફિસ પહોંચી અને આ રસ્તાઓ ખોલવા માટેની તેને આવેદન આપ્યા હતા। જી, એટલે આ સમગ્ર ઘટનામાં નિર્ણય શું લેવામાં આવ્યો છે? ખાસ કરીને અત્યારે રેલવે તંત્ર તરફથી જેનો વલણ છે એ કડક રાખવામાં આવ્યું છે અને એમને કહ્યું છે કે ભાઈ મુખ્ય માર્ગનો જ ઉપયોગ થશે, બાકીના રસ્તાઓ જે છે એ બંધ કરવામાં આવશે, કારણ કે જે ચોરીઓનો બનાવ બને છે તેને લઈને લોકોની સેફટી માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે અને એ નિર્ણય પર રેલવે સતત છે। જી પૃથ્વીભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ તમારો આભાર। અમને ફરી એક વાર જણાવી દઈએ, ગાંધીધામ રેલવે કોલોનીનો રસ્તો અધિકારીઓ દ્વારા બંધ કરવામાં આવતા મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓનો એઆરએમ ઓફિસમાં વિરોધ કર્યો છે। રેલવે કોલોનીમાં થતી ચોરીઓ અટકાવવાના મુખ્ય માર્ગ સિવાયના બધા રસ્તા બંધ કરવાના નિર્ણયને લઈને સ્થાનિકો અને રેલવે પોલીસ આમને સામને આવી ગઈ છે। હાલ તમે જે પ્રકારના દ્રશ્યો જોયા છો, રેલવે કોલોનીમાં થતી ચોરીઓ અટકાવવા મુખ્ય માર્ગ સિવાયના બધા જ રસ્તા બંધ કરવાના નિર્ણયને લઈને સ્થાનિક અને રેલવે પોલીસ આમને સામને આવી ગઈ છે। તમને ફરી એકવાર જણાવી દઈએ, રેલવે પોલીસ અને સ્થાનિકો આમને સામને આવી ગયા છે। ગાંધીધામ રેલવે કોલોનીમાં રસ્તો અધિકારીઓ દ્વારા બંધ કરવામાં આવતા મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓએ એઆરએમ ઓફિસમાં વિરોધ કર્યો છે। રેલવે કોલોનીનો રસ્તો બંધ કરવાથી આ વિરોધ કર્યો છે। સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે। તમને ફરી એકવાર જણાવી દઈએ, રેલવે કોલોનીમાં થતી ચોરીઓ અટકાવવા મુખ્ય માર્ગ સિવાયના બધા રસ્તા બંધ કરવાના નિર્ણયને લઈને સ્થાનિકો અને રેલવે પોલીસ આમને સામને આવી ગઈ છે।